હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ઇન્સ્ટન્ટ ઇડલી સાંભર। તો મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ઇડલી સાંભર। તો મિત્રો, ઇડલી સાંભર બનાવવા માટે મેં આ અડધો કપ રવો લીધેલો છે, એની સામે મેં અડધો કપ દહીં લીધેલું છે। સામે સામું જ લેવાનું છે અને દહીં ખાટું લેવાનું છે। તો સૌથી પહેલાં આપણે આનો ખીરું બનાવી લેશું। તો આ તપેલી લીધેલી છે, એમાં આપણે આ રવો જવા દેશું અને આ દહીંને પણ એમાં જવા દેશું। અને એને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। આપણે ફટાફટ બની જાય એવી રીતે ઇડલી સાંભર બનાવવાના છીએ, જલ્દીથી બની જાય। ઇડલી સાંભર તો તમે ઘણી વખત બનાવ્યા હશે, પણ આવી રીતે ફટાફટ બની જાય એવી રીતે આજે આપણે બનાવીશું। આમાં થોડું નિમક નાખી દઈશું, આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને આને આપણે એક પ્લેટ ઢાંકીને રાખી દઈશું। 10 થી 15 મિનિટ માટે આને રેસ્ટ આપીશું, જેથી આપણો આ રવો એકદમ સરસ ફૂલી જશે। હવે આવી રીતે આ પ્લેટ ઢાંકીને રાખી દઈશું, 10 થી 15 મિનિટ રાખી દેવાનું છે। ત્યાં સુધીમાં આપણે દાળની તૈયારી કરી લેશું। તો મિત્રો, આપણે સાંભર બનાવવા માટે મેં આ તુવેર દાળ લીધેલી છે। આ મેં 1 વાટકી તુવેર દાળ લીધેલી છે। આપણે જેટલો સાંભર બનાવવો હોય એટલી આપણે તુવેર દાળ લેવાની છે। આને મેં 30 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધેલી હતી, સરસ એકદમ સોફ્ટ થઈ જાય, આવી રીતે હાથેથી ભાંગીએ એટલે તરત ભાંગી જાય એવી સરસ પડી ગઈ છે। હવે આપણે આને એક કુકરમાં જવા દઈશું। હવે આપણે આ કુકરમાં જવા દીધેલી છે। મિત્રો, આપણે આમાં સાંભરમાં શાકભાજીને પણ નાખવાના હોય છે। તો શાકભાજી આપણે કુકરમાં આપણે બાફવામાં નાખીએ તો આપણે જ્યારે બ્લેન્ડરમાં બ્લેન્ડ કરીએ ત્યારે શાકભાજી બધું ભાંગી જાય, એટલે આપણે ખાલી એક દાળ જ આપણે બાફવાની છે। શાકભાજી અલગથી જ મેં બાફી લીધેલા છે। તો હવે એમાં આપણે થોડું પાણી નાખીશું। આ 1 કપ મેં પાણી નાખેલું છે। નાની 1 ચમચી હળદર નાખું છું, અડધી ચમચી નમક નાખું છું, સ્વાદ પ્રમાણે આપણે નમકને નાખવાનું છે। 2 ચમચી જેટલું તેલ નાખું છું, નાની ચમચી જેટલું તેલ નાખેલું છે, જેથી આપણી દાળ ઉભરાય નહીં। અને ઢાંકણ ઢાંકી અને એને બાફી લેશું। હવે આપણે આને બાફી લેશું। મિત્રો, આપણી દાળમાં 3 વિસલ થઈ ગઈ છે। હવે આપણે કુકર ખોલીને જોઈ લેશું। આપણી દાળ સરસ બફાઈ ગઈ છે। હવે આપણે આને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું। તો મિત્રો, મેં આવી રીતે સરસ દાળને બ્લેન્ડ કરી લીધેલી છે। તો હવે મિત્રો, આપણે આમાં આ મેં ગરમ પાણી જે આપણે જે શાકભાજી બાફેલા છે એ પાણી લીધેલું છે। આપણે શાકભાજી બધા બે પહેલાં બાફી લીધેલા છે, એનું પાણી જે છે એ આપણે જવા દેવાનું નથી, એ આમાં દાળમાં જવા દેવાનું છે। તો એમાં બધું પાણી હું નાખી દઈશ। અને હવે મિત્ર, આ દૂધી, બટેટું અને આ સળગવાની સિંગ ત્રણેય છે, એને પણ મેં પહેલાં 1 વિસલ કરી લીધેલી છે। આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ, જલ્દીથી બની જાય એવી રીતે આપણે કિચનમાં કામ કરતા હોય ત્યારે આ બધું બાફવા મૂકી દેવાનું। 1 વિસલ કરી લો એટલે સરસ અધકચરા જેવું બફાઈ જશે, એને પણ એમાં જવા દેશું। આ મેં 1 ટમેટાના આવા લાંબા પીસ કરી લીધેલા છે, એને પણ એમાં જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું। આપણે આને વધારે પાણી નાખવાનું છે, પછી આ વધારે ઘટ થઈ જશે। તો આવી રીતે હજુ આપણે આમાં થોડું પાણી નાખી દઈશું। 1 કપ મેં પાણી નાખેલું છે।
એક લીમડાની દાળ નાખેલી છે। હવે આપણે આને ગેસ ઉપર મૂકી દેશું। તો મિત્રો આવી રીતે મેં ગેસ ચાલુ કરી અને એની ઉપર આ મૂકેલું છે। હવે આપણે આને સારી રીતે ઉકાળવાનું છે। અને આ લીલા મરચાંની નાની કટકી કરી લીધેલી છે અને આદુની પેસ્ટ બનાવી લીધેલી છે, એને પણ છીણી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું અને બધું સારી રીતે થવા દેશું। તો મિત્રો આપણો આ સાંભાર સારી રીતે ઉકળી ગયો છે, સરસ બધું શાકભાજી પણ એમાં સેટ થઈ ગયું છે। હવે આપણે આને નીચે લઈ લેશું અને આપણે આનો વઘાર કરી લેશું। તો મિત્રો હવે આપણે આ તેલ ગરમ મૂકી દીધેલું છે। હવે આપણે એમાં રાઈ જવા દેશું। આ 1 ચમચી રાઈ નાખેલી છે, 1 ચમચી આખું જીરું નાખેલું છે, અડધી ચમચી જેટલા મેથીના દાણા નાખીશું, ચૂટકી હિંગ નાખીશું, મીઠા લીમડાના પાનને જવા દેશું, લાલ મરચું સૂકું લાલ મરચાંને જવા દેશું, અને આ ડુંગળી અને ટમેટા બારીક સુધારી લીધેલા છે એને પણ એમાં જવા દેશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું। આવી રીતે બધું મિક્સ કરી લેશું। હવે એમાં થોડી હળદરને જવા દેશું। આમાં આપણે સાંભાર હોય એ એકદમ લાલ હોય છે, આપણે 2 ચમચી આ કાશ્મીરી લાલ મરચું પાવડરને જવા દેશું અને બધું મિક્સ કરી લેશું। નિમક તમારા ટેસ્ટ પ્રમાણે આપણે નાખવાનું છે, મેં બાફવામાં પણ નાખેલું છે અને દાળ ઉકાળેલી છે ત્યારે પણ નાખેલું છે, ટેસ્ટ કરી અને પછી નાખવાનું છે। તો આવી રીતે બધું મિક્સ કરી લેશું। આ 1 ચમચી સાંભર મસાલો છે એને પણ એમાં જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું। હવે જે આપણી ઉકાળેલી દાળ છે એને એમાં જવા દેશું। આવી રીતે આપણે દાળને પણ એમાં જવા દેશું। બધું સારી રીતે મિક્સ કરી લેશું। આવી રીતે સરસ ઉકાળવાનું છે। હવે મિત્રો આ આંબલીનો પલ્પ છે એને પણ એમાં જવા દેશું। આની જગ્યાએ તમે લીંબુના રસને પણ નાખી શકો છો, પણ આપણે આ રેસ્ટોરન્ટ જેવી જ બનાવીએ છીએ સાંભાર, એટલે આપણે રેસ્ટોરન્ટમાં આ આંબલીનો પલ્પ જ નાખે છે। અને આ ગોળ છે, આ બિલકુલ ઓપ્શનલ છે, પણ આ ગોળનો સરસ ખાટો મીઠો અને સ્પાઇસી બને છે। આપણે તીખું થોડીક સાંભર તીખું હોય છે, એની સામે ગોળ મીઠાશ અને ખાટું મીઠું થઈ જશે આપણો સાંભર। તો આવી રીતે ગોળ નાખેલો છે એટલે આપણે સરસ બધું મિક્સ કરી લેવાનું છે। મિત્રો ગોળ નાના બાળકો ખાતા હોય તો ચોક્કસથી નાખજો, બહુ સરસ આનો ટેસ્ટ આવે છે। અને તમે આમાં શાકભાજીમાં રીંગણું નાખો તો પણ ચાલે, મને થોડો રીંગણાનો
ટેસ્ટ ઓછો પસંદ છે એટલે હું નથી નાખતી. તો આવી રીતે બધું મિક્સ કરી લેશું. હવે મિત્રો આને આપણે ઉકળવા દેવાનું છે અને આને આપણે સાઈડના ચૂલામાં આને જવા દેશું. તો મિત્રો હવે આપણે આને 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં પાણી નાખીશું અને સારી રીતે ફેટવાનું છે. આને આવી રીતે સરસ આવી રીતે હાથેથી ફેટવાનું છે. તો મિત્રો આવી રીતે 1 2 5 મિનિટ માટે તમે ફેટી લેવાનું છે. પછી આ મીઠા સોડા હું આમાં નાખું છું. આની જગ્યાએ તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. અમે અડધી ચમચી જેટલા મીઠા સોડા આમાં નાખેલા છે. આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઈડલીની પ્લેટ લઈ લઈએ અને એમાં તેલથી ગ્રીસ કરી લેશું. તો મિત્રો આમાં આવી રીતે તેલ નાખેલું છે. આપણે બધા ગ્રીસ કરી લેશું. તેલથી સારી રીતે બધું ગ્રીસ કરી લેવાનું છે. આવી જ રીતે આપણે બંને પ્લેટ તૈયાર કરી લેશું. મિત્રો આવી રીતે આમાં આપણા ઈડલીના ખીરાને જવા દેવાનું છે. થોડું થોડું નાખવાનું, નકર એકદમ સરસ ફૂલ છે તો બહાર આવી જશે. આવી રીતે આપણે બંને પ્લેટ તૈયાર કરી લેશું. તો આ બંને પ્લેટ મેં ભરી લીધેલી છે અને આપણે સ્ટીમર પર પહેલેથી પાણી ગરમ મૂકી દીધેલું છે. તો એમાં આને જવા દેશું. બંને પ્લેટ રાખી દીધેલી છે અને આને આપણે 5-6 મિનિટ પૂરતું રાખીશું. મિત્રો 6 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો આપણી ઈડલી એકદમ સરસ ફૂલી ગઈ છે. હવે આપણે આ સ્ટીકની મદદથી જોઈ લેશું. એકદમ ક્લીન. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આપણે આ પ્લેટને બહાર લઈ લેશું. આ બંને પ્લેટને બહાર લઈ લીધેલી છે અને હવે આપણે આને 5 મિનિટ માટે ઠંડી થવા દેશું. પછી આસાનીથી નીકળી જશે. ઠંડુ થઈ ગયું છે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ચપ્પુની મદદથી કાઢી લેશું. તરત જલ્દીથી નીકળી જશે. એકદમ સરસ, એકદમ ફૂલી ગઈ છે. મસ્ત આપણી બધી ઈડલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને બધી કાઢી લેશું. બધી ઈડલીને મેં એક પ્લેટમાં લઈ લીધેલી છે. હું તમને એક ભાંગીને પણ બતાવું છું કેટલી સરસ સોફ્ટ ઈડલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતે બનાવશો એટલે એકદમ મસ્ત ઈડલી તૈયાર થશે. મસ્ત એકદમ સોફ્ટ. તો મિત્રો હવે આપણી ઈડલીને સાઈડ ઉપર રાખી દેશું અને આપણો સાંભર પણ ઉકળી ગયો છે સરસ, એને પણ લઈ લેશું. આપણો સાંભર પણ મસ્ત તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ લાલ. તમે જોઈ શકો છો મિત્રો. એકદમ સરસ. એકદમ વધારે આપણે આને થીક નથી કરવાનો. આવી રીતે આટલો પતલો રાખવાનો હોય છે. તો હવે આપણે આને લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. હવે આપણે આને ઈડલી સાથે સર્વ કરીશું. આ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું ઈડલી સાંભરને. તો હવે પહેલાં આવી રીતે સાંભરને જવા દેશું. હવે એમાં આપણે ઈડલી જવા દેશું. આવી રીતે ઈડલીને પણ જવા દેશું. હવે ઉપરથી થોડો સાંભર જવા દેશું.
એકદમ મસ્ત આપણી ઇડલી સાંભર તૈયાર થઈ ગયા છે અને ઉપરથી થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો મિત્રો તૈયાર છે આપણા ઇડલી સાંભર. તો મિત્રો આજની આ ઇડલી સાંભરની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.